હેલો એવરીવન, દ્રષ્ટિ કુકિંગ ટૂરમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે વાર તહેવારોમાં બનાવી શકાય તેવા મીઠા ઘૂઘરા બનાવીશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ એક વાસણ લઈ લઈશું, તેમાં આપણે 500 ગ્રામ મેંદો ઉમેરી દઈશું। ત્યારબાદ આપણે તેમાં 4 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું। આપણે મેંદામાં ઘીનું મોણ ઉમેરીશું, પણ જો ઘી ના ઉમેરવું હોય તો તમે તેલનું મોણ પણ દઈ શકો છો। હવે બધું જ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું। આપણે આવી રીતે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે। આપણે લોટને આવી રીતે બાંધીએ તો આપણી મુઠ્ઠી સરસ વળી જવી જોઈએ। ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને બાંધી લઈશું। ઘૂઘરા બનાવવા માટે આપણે લોટ પૂરી કે પરોઠા જેવો બાંધીશું। રોટલી કરતાં થોડોક કઠણ હોવો જોઈએ। તો બસ હવે સારી રીતે લોટ બંધાઈ ગયો છે, તેને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું। ત્યાં સુધીમાં આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં 1 કપ ખાંડ આપણે દળી લઈશું। આ ખાંડ આપણે ઘૂઘરા માટે ઉપયોગ કરીશું। તો હવે આપણે ઘૂઘરાનો મસાલો બનાવી લઈએ। તો એક પેન ગરમ મૂકીશું, તેમાં આપણે 4 ચમચી ઘી ઉમેરી દઈશું। આપણું ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 4 ચમચી રવો ઉમેરીને સારી રીતે શેકી લઈશું। રવો શેકાતા આપણે ફક્ત 2 થી 3 મિનિટ જેવો સમય લાગશે। આપણે ધીમા ગેસે રવાને શેકીશું। આપણે રવાનો કલર ના બદલાય ને તેવી રીતે તેને શેકી લઈશું। રવો આપણો થોડોક ફૂલી જાય ને તેવી રીતે આપણે શેકવાનો છે। તો હવે આપણો રવો એકદમ સરસ શેકાઈ ગયો છે અને તેનો કલર પણ બિલકુલ બદલાયો નથી। જો તમે ધીમા ગેસે શેકશો ને તો આપણો રવો એકદમ સરસ શેકાઈ જશે। તો આ સમયે આપણે તેમાં 250 ગ્રામ મોળો માવો ઉમેરી દઈશું। હવે માવાને પણ આપણે રવા સાથે 1 થી 2 મિનિટ માટે શેકી લઈશું। માવાની આપણે આવી રીતે બધી જ કણીઓને ભાંગી લઈશું અને તેને 2 થી 3 મિનિટ માટે રવા સાથે સારી રીતે શેકી લઈશું। માવામાંથી ઘી છૂટું પડવા લાગે અને તે એકદમ રવા સાથે મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે। હવે આપણો રવો અને માવો બંને સારી રીતે શેકાઈ ગયા છે અને આપણા માવામાંથી સરસ રીતે ઘી છૂટું પડવા લાગ્યું છે। તો બસ આવી જ રીતના આપણે માવાને શેકી લેવાનું છે। ત્યારબાદ આપણે તેમાં 1/2 કપ છીણેલું ટોપરું ઉમેરી દઈશું। ટોપરું ઉમેર્યા બાદ ફરી પાછું 1 થી 2 મિનિટ શેકી લઈશું। તમે આવી રીતે ઘૂઘરાનો માવો બનાવશો ને તો તમારો માવો એકદમ સરસ તૈયાર થશે। તો હવે આપણો સરસ માવો તૈયાર થઈ ગયો છે। તો ગેસ ઓફ કરી દઈશું અને આ માવાને આપણે નીચે ઉતારી લઈશું અને થોડી વાર માટે ઠંડો કરી લઈશું। આપણો માવો થોડો ઠંડો થાય ને એટલે આપણે તેમાં થોડાક ડ્રાયફ્રૂટ્સ ઉમેરી લઈશું। ડ્રાયફ્રૂટ અહીંયા તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ ઉમેરી શકો છો। તો મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ બધું ઉમેરી દીધું છે। મેં અહીં બધું 4-4 ચમચી જેટલું ઉમેર્યું છે। ત્યારબાદ આપણે થોડા કેસરના તાંતણા અને અડધી ચમચી એલચીનો પાવડર ઉમેરી દઈશું। કેસર જો તમારે ના ઉમેરવું હોય ને તો તમે સ્કીપ કરી શકો છો। હવે બધું જ સારી રીતે મિક્સ કરીને ત્યારબાદ આપણે તેમાં જે દળીને તૈયાર કરેલી ખાંડ હતી ને તે ઉમેરી દઈશું। પણ ખાંડ ઉમેરતા પહેલાં ખાસ ધ્યાન રાખવાનું કે આપણો માવો એકદમ સરસ ઠંડો થઈ ગયેલો હોવો જોઈએ। ત્યારબાદ આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી દઈશું। તો આપણો માવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે બાંધેલો લોટ જોઈ લઈએ। આપણો લોટ એકદમ સરસ નરમ થઈને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે તેને 1-8 મિનિટ માટે મસળી લઈશું અને ત્યારબાદ તેના નાના નાના લુવા બનાવીને તેની પાતળી પાતળી પૂરી બનાવીશું। જો તમને મારી રેસિપી ગમતી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। હવે પૂરી વણીએ ત્યાં સુધીમાં બીજા લોટને આપણે ઢાંકીને જ રાખીશું અને પાતળી પાતળી પૂરી વણી લઈશું। આપણે અહીં આવી સાવ પાતળી જ પૂરી વણીને તૈયાર કરીશું। ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલો માવો ભરી દઈશું। ત્યારબાદ આપણે એક વાટકીમાં થોડું પાણી લઈ લઈશું અને તે પાણીને આપણે કિનારી ઉપર આવી રીતે લગાવી દઈશું અને પૂરીને આપણે વાળી દઈશું। આવી રીતે આપણે અડધી પૂરીને વાળીને તૈયાર કરી લઈશું। હવે આપણે ઘૂઘરાને હાથમાં લઈ લઈશું અને તેને અંગૂઠાની મદદથી પ્રેસ કરતા જઈશું અને આવી રીતે આપણે તેની કોરને વાળતા જઈશું। પહેલાં થોડું પ્રેસ કરવાનું અને પછી કાંગરીને વાળી દેવાની।
તો આ કાંગરી વાળવી સાવ સહેલી જ છે. તો આવી જ રીતે આપણે બધા જ ઘૂઘરા બનાવીને તૈયાર કરીશું. તો આપણા ઘૂઘરા કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. અને જો તમને આવી રીતે ના ફાવે ને તો બજારમાં તૈયાર મોલ પણ મળે છે. તેનો ઉપયોગ કરીને પણ તમે ઘૂઘરા બનાવી શકો છો, અથવા તો તમે તેને કાંટા ચમચીની મદદથી કટ લગાવીને પણ બનાવી શકો છો. હું તમને અહીં ફરી એકવાર બતાવી રહી છું કે આવી રીતે આપણે અંગૂઠાથી પ્રેસ કરતા જઈશું અને કિનારીથી વાળતા જઈશું. તો અહીં આપણા બધા જ ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે. અને સાથે મેં અહીં ઘી પણ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો આપણું ઘી પણ મીડિયમ ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં બધા જ ઘૂઘરાને તળી લઈશું. તળતી વખતે આપણે ગેસ મીડિયમ ટુ લો રાખીશું. એક જ વારમાં સમાય તેટલા આપણે તેમાં ઘૂઘરા ઉમેરી દઈશું અને તેને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું. ઘૂઘરાને તળાતા 2 થી 3 મિનિટ જેવો સમય લાગશે. વચ્ચે વચ્ચે આપણે ચમચીથી ઘીને ઉપર રેડતા જઈશું, જેથી આપણા ઘૂઘરા બંને સાઈડ સારી રીતે તળાઈ જાય. આવી રીતે ચમચીથી ઘી રેડવાથી આપણા ઘૂઘરા બંને સાઈડ સારી રીતે તળાઈ જશે અને તે તૂટશે નહીં. તમે ઘીની જગ્યાએ તેલમાં પણ આ ઘૂઘરાને તળી શકો છો. તો હવે આપણા ઘૂઘરા એકદમ સરસ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ઘૂઘરા કેવા સરસ તૈયાર થયા છે. તો હવે આ ઘૂઘરાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે આપણે બીજા બધા જ ઘૂઘરાને તળી લઈશું. જો આપણું ઘી વધારે ગરમ થઈ ગયું હોય ને તો થોડી વાર માટે ગેસ સ્લો કરીને ઘીને ઠંડુ કરી લેવું અને મીડિયમ ગેસ ઉપર જ બધા ઘૂઘરાને તળવા. તો હવે આપણા ઘૂઘરા તળાઈ ગયા છે. હું તમને અહીં એક પીસ તોડીને બતાવું કે આપણા ઘૂઘરા કેવા સરસ તૈયાર થયા છે. એકદમ સરસ સ્ટફિંગ સાથે તૈયાર છે આપણા માવાના મીઠા ઘૂઘરા. તો તમે આ ટ્રેડિશનલ વાનગી દિવાળીમાં જરૂરથી બનાવજો. આ મીઠા ઘૂઘરા અઠવાડિયા સુધી નથી બગડતા. તો તમે દિવાળીના તહેવારોમાં અથવા તો કોઈ પણ તહેવારમાં તમે બનાવીને સ્ટોર કરીને ખાઈ શકો છો. તો તમે જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ મીઠા ઘૂઘરાની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.